નમસ્કાર, જડેશ ટીવીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આચાર્ય પ્રશાંત ત્રિવેદી. આજે 15/11/2019 અને શુક્રવારના દિવસે લઈને આવ્યો છું આપની આજ વિશે. મિત્રો, મેષ રાશિના જાતકોને આજનો દિવસ કેવો પસાર થશે તે વિશેની વાત કરીશું. મેષ રાશિના જાતકોને આજના દિવસે આધ્યાત્મિક બાબતે આગળ વધવાની જરૂર છે. ભાગીદારીના વેપારમાં ધન લાભ થઈ શકે છે. આજના દિવસે જાહેર જીવનમાં સામાજિક કાર્યો પાછળ વધુ ખર્ચ થાય. ડાર્ક વસ્ત્રો ધારણ કરવાથી આજનો દિવસ તમારો સારો પ્રસાર થઈ શકે છે. વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના વ્યક્તિઓએ આજના દિવસે વડીલ વર્ગ તરફથી આર્થિક લાભો પ્રાપ્ત થાય. નાણાંના ખર્ચમાં યોગ્ય વળતર ના મળી શકે, તેમજ તમારામાં આળસ વધેલી રહે. આજના દિવસે સમસ્યાનો ઉકેલ ન મળતા તમારા જીવનની અંદર મૂંઝવણમાં વધારો થાય. આજના દિવસે લાલ વસ્ત્રો ધારણ કરવાથી તમારો દિવસ સારો પ્રસાર કરી શકો છો. વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને આજના દિવસે સરળ પ્રત્યેની બેદરકારી ન રાખવી જોઈએ. સામાજિક સંબંધોમાં વધારો કરવો જરૂરી છે. મહત્વપૂર્ણ આયોજન પૂર્ણ ન થતા તકલીફો જણાય. સાહસિક કાર્યોમાં સફળતા મળશે. ક્રીમ વસ્ત્રો ધારણ કરવાથી આજનો દિવસ તમારો સારો પ્રસાર કરી શકો છો. વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને આજના દિવસે સંતાનોની પ્રગતિ થતી જણાય. મહત્વના કાર્યોની અંદર તમારા જીવનમાં સાનુકૂળ અને અનુકૂળ તકો મળે. આજના દિવસે સાહસ સંબંધિત કાર્યોની અંદર તમને સારો લાભ જણાશે. સ્વાર્થ વૃત્તિમાં વધારો થશે. મોષાઢ પક્ષની અંદર માંગલિક તથા શુભ કાર્ય થવાનો ચોક્કસ સંભવ રહેલો છે. આજના દિવસે શ્વેત વસ્ત્રો કે ધારણ કરવાથી આજના દિવસે તમારો સારો પસાર થઈ શકે છે. વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના વ્યક્તિઓએ આજના દિવસે સુખ શબ્દના સંદર્ભમાં ઘણું મેળવવાની તકો રહેલી છે. સુખ શબ્દ કહેતા આજના દિવસે દરેક સુખની પ્રાપ્તિ તમારા જીવનમાં થનારી છે. આજના દિવસે તમારા જીવનમાં અહંકાર ના લાવશો. શક્ય હોય તો શેરબજારની અંદર સટ્ટાકીય કાર્યોની અંદર વેપારની અંદર અણધારા તમને લાભ પ્રાપ્ત થશે. આજના દિવસે તમારા જીવનની અંદર આગળના સમયની અંદર શસ્ત્રક્રિયા કહેતા ઓપરેશન થવાનો પણ સંભવ છે. તમારી આરોગ્ય કાળજી બહુ જરૂરી છે. આજના દિવસે સ્કાય બ્લુ વસ્ત્રો ધારણ કરવાથી આજનો દિવસ તમારો સારો પસાર થઈ શકે છે. વાત કરીશું કન્યા રાશિની. કોર્ટ કચેરીની લગતા કાર્યોમાં તમારા જીવનમાં વિલંબ આવે, તેમજ એક્સપોર્ટ તથા ઇમ્પોર્ટ ધંધાની અંદર તમારા જીવનમાં લાભ મળે. નોકરિયાત વર્ગને સ્થાન પરિવર્તન કહેતા બઢતીની અહીંયા તકો મળે. આજના દિવસે લીલા વસ્ત્રો ધારણ કરવાથી આજનો દિવસ તમારો શ્રેષ્ઠ પ્રસાર થઈ શકે છે. વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોએ આજના દિવસે વડીલ વર્ગના વ્યક્તિઓ તરફથી વારસાગતમાં સંપત્તિની પ્રાપ્તિ થાય. આવશ્યક નાણાંની પ્રાપ્તિ થાય. ધીરધનના ધંધા કરનારને સફળતા સારી મળે. નોકરિયાત વર્ગને પણ આર્થિક સ્થિતિ સારી જણાય. અને આજનો દિવસ તમારે સારો પસાર કરવો હોય તો પીળા વસ્ત્રો ધારણ કરવા જરૂરી છે. વાત કરીશું વૃશ્ચિક રાશિની. મિત્રો, ધીરધનના ધંધામાં બહુ સંભાળવું જરૂરી છે. ઈચ્છા વગર પણ તમારા જીવનમાં ઈચ્છાએ કે ન ઈચ્છાએ તમારે સત્ય સ્વીકારવું પડશે. જીવનની અંદર તમારી મહેનતનું ફળ બીજાને મળતું જણાશે. આવકની પ્રાપ્તિમાં તમને તકલીફ જણાશે. તમારા જીવનની અંદર અમુક ઈચ્છાકીય કાર્યોમાં તમને પૂર્તિ ન જોવા મળે તો આજના દિવસે તમારે ડાર્ક વસ્ત્રો ધારણ કરવા જરૂરી છે. વાત કરીશું ધનરાશિની. ધનરાશિના જાતકોએ આજના દિવસે કોઈપણ વ્યક્તિ ગેરમાર્ગે દોરવી જાય તેમ છે. આજના દિવસે તમારા જીવનની ચેતવણી રાખજો. આજના દિવસે સટ્ટાકીય શેરબજારની અંદર આગળ વધુ સાહસ કરવાથી તમારે તમારા જીવનમાં મુસીબત નો સામનો કરવો પડશે. માટે આજે જવાબદારીપૂર્વક તમારો દિવસ સારી રીતે પસાર કરજો. આજના દિવસે અથાગ પ્રયત્નો દ્વારા તમારે અનેક કાર્યોમાં મુશ્કેલી જણાશે. આજના દિવસે કેસરી વસ્ત્રો ધારણ કરવાથી આજનો દિવસ તમારો મધ્યમ પસાર થઈ શકશે. આજની 11મી રાશિની વાત કરીશું મકર રાશિ. તો મકર રાશિના જાતકોને આજના દિવસે તમારા જીવનમાં પરોપકારી વૃત્તિ વધે. તમારા જીવનમાં ધાર્મિક કાર્યોની અંદર પણ તમને આગળ સારી સમજૂતીની પ્રાપ્તિ થઈ શકે છે. સંતાન અંગેની જવાબદારીમાં વધારો થશે. આંતરિક માનસિક શારીરિક તકલીફો વધુ રહે. ખર્ચ થાય, ખર્ચની અંદર વૃદ્ધિ થશે. પણ આજના દિવસે તમારે શ્વેત વસ્ત્રો ધારણ કરવા જરૂરી છે. કુંભ રાશિની વાત કરીએ. રાજકીય કાર્યકર્તાઓ માટે, નેતાઓ માટે આ સમય તમારો પ્રગતિકારક જણાય છે. આજના દિવસે મહેનતની કામગીરી દ્વારા આર્થિક લાભ સારો જણાય. ભાઈ બહેનથી લાભ જણાય. આજના દિવસે તમારા પ્રયત્નોથી આર્થિક તેમજ
શારીરિક કાર્યોની અંદર લાભ જણાશે. આજના દિવસે તમારે પીળા વસ્ત્રો ધારણ કરવા જરૂરી છે. તેમજ વાત કરીશું મીન રાશિની, ધંધા વેપાર નોકરીમાં મુસાફરીના યોગ સારા બને, તેમજ ધંધાને નોકરીની અંદર સારો લાભ જણાય. નોકરિયાત વર્ગને નાની મોટી તકલીફોનો સામનો કરવો પડે. રાજકીય કાર્યકર્તા કે નેતાઓને આજના દિવસે સારા સમય હોવાથી આજના દિવસે તમારે અનેક લાભોની પ્રાપ્તિ જણાય છે. આજના દિવસે અબજસ પણ મળવાની શક્યતાઓ રહેલી છે. આજના દિવસે કેસરી વસ્ત્રો ધારણ કરવા જરૂરી છે. મેં મેષ રાશિથી મીન રાશિના પ્રત્યેક વ્યક્તિઓને આજનો દિવસ કેવી રીતે પસાર કરશો અથવા કેવા વસ્ત્રો ધારણ કરશો અથવા આજના દિવસે શું કરશો તેની બધી સમજૂતી આપી વધુમાં વધુ અમારી ZS TVને સબસ્ક્રાઇબ કરવાનો આપ પ્રયત્ન કરો અને પહોંચાડો દરેક વ્યક્તિ સુધી અને જોતા રહો આપની આજ વિશે. પ્રશાંત ત્રિવેદી દ્વારા અસ્તુ શ્રીહી.